હેલો એવરીવન, વેલકમ ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ બધાની ફેવરેટ ફ્રૂટ મેંગોમાંથી બનતી મેંગો મસ્તાની, જે ટેસ્ટમાં ખૂબ જ ડિલિશિયસ લાગે છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ રેસીપી. તેના માટે અહીંયા મેં મેંગો લીધા છે. તમે જોઈ શકો છો, આપણે સારી ક્વોલિટીના મેંગો લેવાના છે અને જે પાકી ગયા હોય એ. આપણે મેંગો ચૂઝ કરતા વખતે થોડું ધ્યાન રાખવાનું છે. જો કેરી કાચી હશે તો ખાટું લાગશે, અને ઘણીવાર કેરી વધારે પાકી ગઈ હોય તો પણ એનો ટેસ્ટ ખરાબ આવે છે. તો તમે જોઈ શકો છો કે આપણી મેંગો એકદમ પરફેક્ટ પાકી ગઈ છે. હવે આપણે એને આ રીતે કટ કરી લેશું. ત્યારબાદ આપણે કેરીના આ રીતે પીસ કરી દઈશું અને એક બાઉલ લઈ એ બાઉલમાં આપણે એ પીસને કાઢી લઈશું. આ રીતે કેરી કટ કરવાથી બધા પીસીસ એકદમ સારી રીતે નીકળી જશે. તો અહીંયા મેં 2 કેરીના આ રીતે પીસ કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો, અહીંયા મેં કેરીને પીસીસમાં કટ કરી લીધી છે. ત્યારબાદ આપણે એક જાર લેશું. એ જારમાં આપણે કેરીના કટ કરેલા પીસીસને એડ કરીશું. અહીંયા આપણે બધા પીસ એડ નથી કરવાના, થોડા પીસ આપણે ગાર્નિશિંગ માટે રવા દઈશું. હવે આપણે એમાં 1 કપ દૂધ એડ કરીશું, 2 ચમચી ખાંડ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં 2 સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું. વેનીલા આઈસ્ક્રીમ એડ કરવાથી મેંગો મસ્તાનીનું ટેક્સચર અને ફ્લેવર ખૂબ જ સરસ આવશે. આપણું મેંગો મસ્તાની ખૂબ જ ક્રીમી બનશે. ત્યારબાદ આપણે તેને ચર્ન કરી લેશું. તમે જોઈ શકો છો કે મિક્સર આપણું ખૂબ જ સ્મૂથ બ્લેન્ડ થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરીએ. સર્વ કરવા માટે અહીંયા મેં સર્વિંગ ગ્લાસ લીધા છે. ત્યારબાદ આપણે તેમાં કેરીના પીસીસ એડ કરીશું. 2 થી 3 પીસ એડ કરીશું. ત્યારબાદ આપણે આપણું મેંગો થીક શેક એડ કરીશું. તમે જોઈ શકો છો, એનું ટેક્સચર એકદમ થીક છે, જે ખૂબ જ ડિલિશિયસ લાગે છે. ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલસ્પૂન વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું. અને ફરીથી કેરીના પીસીસ એડ કરીશું. ત્યારબાદ આપણે કાજુના પીસ એડ કરીશું. તમારી પાસે ઘરમાં જે ડ્રાય ફ્રૂટ્સ હોય તમે એ ગાર્નિશિંગ માટે યુઝ કરી શકો છો. અહીંયા મેં કાજુ લીધા છે, બિકોઝ કાજુ અને મેંગોનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. તો રેડી છે મેંગો મસ્તાની. મેંગો મસ્તાની બનીને તૈયાર છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ટેસ્ટ કરી તમારા અનુભવ કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ્સ જોડે શેર કરજો, લાઈક કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.